નવા જ લેક્ચરની અંદર છે તે મળ્યા છીએ. સરસ મજાનો મારો પ્રિય વિષય, અને આપણે લાઈવ હોત ત્યારે બધાય સામે તો બહુ મજા આવે ઉદાહરણ દેવાની, પણ અત્યારે વિડીયોની અંદર છે એ ખાસ કરીને તમને ગમે અને સમજાઈ જાય એવો છે એ આપણે પાઠ અથવા કાવ્ય છે એ લેશું. અહીંયા કાવ્યની જ વાત કરવાની છે. સૌપ્રથમ ગુજરાતીની અંદર પેલું કાવ્ય છે નાવિક વળતો બોલ્યો. એના કવિ છે ભાલણ છે. વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણે ખબર હોવું જોઈએ કે પાઠ હોય એના લેખક હોય અને કાવ્ય હોય એને કવિ કહેવાય. આપણે બધું ભેગું કરી નાખી છીએ કે કાવ્ય તો ભાઈ પાઠ હોય એના કવિ ને કાવ્ય હોય એના કવિ, એમ નહીં. પાઠ હોય એના લેખક અને કાવ્ય હોય એના કવિ. આ સ્પષ્ટ શબ્દ મગજમાં છે એ તમારે યાદ રાખવાનું છે. અહીંયા નાવિક વળતો બોલ્યો, જો તમારે ગુજરાતીને છે એ વિદ્યાર્થી મિત્રો સમજવું હોય તો એનો પહેલો પેરેગ્રાફ વાંચી લો એટલે તમને આખું મગજની અંદર આવી જાય કે આ કાવ્ય અથવા પાઠની અંદર છે એ શું કહેવા માંગે છે. અહીંયા નાવિક વળતો બોલ્યો છે શબ્દ જ જો અઘરા છે. નાવિક વળતો અને બોલ્યું, પેલા તો શું છે કાવ્ય, કેને ઉદ્દેશીને લખ્યું છે ને કોને લખ્યું છે ને શા માટે લખ્યું છે. ભાલણ છે એ બહુ જૂના કવિ છે. 15મી સદીના ઉત્તરાર્ધમાં 16મી સદીના પૂર્વાર્ધની અંદર છે એ પોતે થઈ ગયા છે. અત્યારે આપણે 21મી સદીમાં જીવીએ છીએ અને કેવું જીવીએ છીએ એ બધાને ખબર છે, કોરોનાની અંદર. એટલે અહીંયા છે ભાલણની છે એ વાત કરી છે. ભાલણનું અપર નામ એટલે બીજું નામ, પૂરું નામ પુરુષોત્તમ હતું. જ્ઞાતિએ પોતે મોઢ બ્રાહ્મણ હતો. અટક એની ત્રવાળી હતી, એટલે પુરુષોત્તમ ત્રવાળી એ ભાલણનું છે એ પૂરું નામ છે. એમનું વતન છે એ પાટણમાંથી. આપણે એનો બધું વાંચી જ લઈએ. સંસ્કૃત તેમજ બ્રજ ભાષાનું જ્ઞાન ધરાવતા હતા. 10મા સ્કંદ, વિદ્યાર્થી મિત્રો તમે લાઈવ નથી ને તો ઘણું બધું 10મા સ્કંદ વિશે છે ઘણું બધું સમજાવવું છે. 10મા સ્કંદ છે એટલે આપણા કૃષ્ણ ભગવાનના અવતારો જે છે તેની અંદરથી 10મા સ્કંદ છે. તેની અંદર બ્રજ ભાષાના પદ કવિએ પોતે રચેલા હોય છે. ગુર્જર ભાષા તરીકે ગુજરાતી ભાષાને ઓળખાવનાર ભાલણ કવિ કાવ્યબદ્ધ છે ને કડવા લખેલા છે. આખ્યાનોને સ્થિર પાયો નાખવાનું કાર્ય છે એ પણ કરેલું છે. એમના આખ્યાનોમાં પહેલી વખત ઉથલો કે વલણ વગરના કડવાઓ છે જોવા મળે છે. નહીતર છે એ ઉથલો અથવા વલણ છે એ હોય જ. એથી જ એને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આ તમારો નોલેજ માટેનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કે ભાલણને છે એ કોના પિતાનું બિરુદ મળ્યું છે? તો આખ્યાન કાવ્યના પિતા તરીકેનું બિરુદ મળ્યું છે. બધે જ તમારે કામ લાગશે. ભાલણ છે એ આખ્યાનના પિતા છે. આખ્યાનના છે પિતા તરીકેનું છે ભાલણને બિરુદ મળ્યું છે. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, જોડણીને ખાસ આપણે જોશું. રેડી? આખ્યાનના પિતા તરીકેનું પૌરાણિક આખ્યાનોમાં તેઓ મૂળ કથાને છે વફાદાર રહે છે. મુખ્યત્વે આખ્યાન કવિ, પદ કવિ અને અનુવાદ તરીકે પણ પોતે જાણીતા થયા છે. આ બધાની અંદર છે એનો સમાવેશ થાય છે. પૌરાણિક આખ્યાનની અંદર તેમની મૂળ કથા એટલે જે હોય તે. આપણે જો રોલ મોડલની અંદર તમે ક્રાઇમ પેટ્રોલ અથવા સીઆઈડી કે તમે બધું જોવો છો તો તેની અંદર જે ક્રાઇમ થયું છે એ જ વ્યક્તિઓ એની અંદર હોતા નથી. એને અનુરૂપ છે એ પાત્ર ઊભા કરવામાં આવ્યા હોય છે. તેમ અહીંયા પણ છે એ પાત્ર ઊભા કરી મુખ્ય જે હાર્દ છે એ ભાલણે છે એ સમજાવવા પ્રયત્ન કર્યો છે. જો એને કેવા કેવા આખ્યાનો છે એ રચ્યા છે. નળ આખ્યાન છે, જલાંધર આખ્યાન છે, ધ્રુવ આખ્યાન છે, ચંડી આખ્યાન છે, મૃગી આખ્યાન છે, રામ વિવાહ છે. આવા ઘણા બધા આખ્યાનો છે એને રચ્યા છે. તેમની યશદાયી કૃતિ કાદંબરી તેમજ 10મા સ્કંદ અને રામ બાલ ચરિત સવિશેષ ધ્યાનપાત્ર છે એ બનવા પામ્યું છે. આ જ હતું આપણો ભાલણ કાવ્યનો છે એ પરિચય. હવે આપણે ભાલણના છે એ કાવ્ય નાવિક વળતો બોલ્યો એની અંદર છે કાવ્યની અંદર શું પોતે કહેવા માંગે છે એના વિશે છે થોડીક વાત કરશું. પ્રસ્તુત કાવ્યના કેન્દ્રમાં એમને વાલ્મીકી રચિત રામાયણનો કેવટ પ્રસંગ છે એ આપ્યો છે. અયોધ્યાથી વનવાસ જવા નીકળેલા રામને નદી ઓળંગવા
હોડીની જરૂર પડે છે. લક્ષ્મણ સીતાને નાવમાં બેસાડવા નાવિક તૈયાર થાય છે, પણ રામને નાવમાં બેસાડવાની ના કહે છે. નાવિકે સાંભળ્યું છે કે ઋષિના શાપથી પથ્થર બનેલી અહલ્યા રામની ચરણ રજથી જીવિત સ્ત્રી બની ગઈ છે. હવે જો રામની ચરણ રજ હોડીને જો સ્પર્શે તો હોડી પણ સ્ત્રી બની જાય. એથી ભોળી સમજ નાવિકને મૂંઝવે છે. નાવિકને ઘેર એક સ્ત્રી છે તેમજ ચરણ સ્પર્શથી બીજી સ્ત્રી થઈ જાય તો બંનેનું સ્ત્રીનું ભરણ પોષણ કઈ રીતે થાય? આજીવિકાનું એકમાત્ર સાધન એનું હોડી છે, તો એ પણ છીનવાઈ જાય. ચરણ સ્પર્શથી સ્ત્રી થાય તો બંનેનું ભરણ પોષણ કેવી રીતે કરવું? ગુરુ વિશ્વામિત્ર નાવિકની મૂંઝવણ દૂર કરવા વચ્ચેનો માર્ગ કાઢે છે. નાવિકને ગંગાજળથી રામના પગ ધોવા કહે છે, જેથી રજ ધોવાઈ જાય, ચરણ સ્વચ્છ થાય અને હોડી નારી બંધથી બચી જાય છે. અંતે ભોળો નાવિક રામના પગ ધોવે છે અને સંતોષ પામે છે. મૂંઝાતા નાવિકનું ભોળપણ પરોક્ષ રીતે શ્રી રામના ચરણ ધોવાની હોશિયારી, મધ્યસ્થ વિશ્વામિત્રની કુને અને સર્વજ્ઞ શ્રી રામની માર્મિક હાસ્યના આખ્યાનખાનને રસપ્રદ બનાવે છે. આ રીતના વિદ્યાર્થી મિત્રો કે જે અકુસ્પર્શ છે એ તમને જોવા મળે છે. નાવિક વર્તો બોલીઓની અંદર છે એ કેવી રીતનું ચરિત્ર હતું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એની પાછી છે એ બધી ચર્ચા કરશું કે કેવી રીતનું છે એ નાવિકનું છે એ ચરિત્ર છે એ જોવા મળે છે.